પ્રાચી વીજ ડિવિઝનનો સ્ટાફ પોલીસ બંદોબસ્ત સાથે ભુવા ટીમ્બી ગામે વીજ ચેકિંગ માટે ગયેલો. ચેકિંગ દરમિયાન ગામમાં અશ્વિન બારડે ચેકિંગ ટીમની ફરજમાં અવરોધ કરી ધમાલ મચાવી. ઓછો પોલીસ સ્ટાફ હોય ત્યારે પ્રથમ અશ્વિન અને બાદમાં એકત્રિત ટોળાએ વીજકર્મી તેમજ પોલીસ અને ટીમ સાથેના વિડીયોગ્રાફર પર પણ હુમલો કર્યો. એટલેથી ન અટકેલ રોષે ભરાયેલા ટોળાએ વીજ વિભાગની કારના કાચ પણ ફોડી નાખ્યા હતા. રોજ અમારા કાર્યપાલક યજ્ઞની સૂચના મુજબ અમો ભુવા ટીમ્બી ગામે વીજ ચેકિંગની કામગીરી હાથ ધરેલ. વીજ ચેકિંગની કામગીરી હાથ ધરતા અમે અશ્વિનભાઈ બારડના ઘરનું વીજ ચેકિંગનું મીટર ચેક કરતા તેઓએ અમને અભદ્ર ભાષામાં ગાળો દીધેલ, તેમજ બીજા 8-10 માણસોનું ટોળું ઉશ્કેરાઈ અમારા ઉપર હુમલો કરેલ. મને તેમજ અમારા સાથી પોલીસ કોન્સ્ટેબલ તેમજ અમારા કેમેરામેનને ગળદાપાટુનો માર મારી તેમજ ધોકા વડે માર મારેલ છે, તેમજ ગાડીના કાચ પણ ફોડી નાખેલ છે. ત્રણ ઈજાગ્રસ્તોને સુત્રાપાડા આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લાવેલ, જેમાં વીજકર્મી અંકિત મોદીને મોઢમાર લાગતા દાખલ કરાયેલ. ટીમ વિડીયોગ્રાફર તેમજ પોલીસકર્મીને પ્રાથમિક સારવાર અપાયેલ. બનાવ બનતા વીજ વિભાગના અધિકારીઓ સુત્રાપાડા દોડી આવેલા. સુત્રાપાડા પોલીસે અશ્વિન સહિતના 15-20 ટોળા સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પ્રાચી કાર્યક્ષેત્રના ભુવા ટીમ્બી ગામે અમારા PGVCLના કર્મચારીઓ અધિકારીઓ તેમજ અમારી સાથે પોલીસ રક્ષણ અર્થે આવેલ કોન્સ્ટેબલ સાહેબ ઉપર પણ હુમલો કરેલો છે. તાજેતરમાં જ આ વિસ્તારમાં 20 ટીમો પર હુમલાનો આ ચોથો બનાવ બન્યો હોય. અપૂરતા બંદોબસ્તના કારણે તેમજ સ્થાનિક અધિકારીઓની અપૂરતી સંખ્યાના કારણે આવા બનાવો વધતા વીજ કર્મચારીઓમાં પણ ફફડાટ મચ્યો છે. સતત હુમલાઓના કારણે ફરજ પર કેમ બજાવી તે પણ એક ગંભીર પ્રશ્ન બન્યો છે. સુત્રાપાડા તાલુકાના ભુવા ટીમ્બી ગામે આ બનાવ બનેલ છે. જીબીના કર્મચારીઓ આજરોજ ચેકિંગમાં હતા. એ સમય દરમિયાન તે ચેકિંગ કરતા એ સમય દરમિયાન ગામના ઇસમ અશ્વિનભાઈ બારડ કે જેને સંઘર્ષ કરતા સાથે 8-10 માણસોનું ટોળું એકઠું થઈ જીબીના કર્મચારીઓ અને પોલીસ ઉપર પથ્થરમારો કરેલો અને જીબીની ગાડી ઉપર કાચ પર પથ્થરમારો કરી કાચ તોડી નાખેલ. આ બાબતની FIR દાખલ થઈ ગયેલ છે. તપાસ ચાલુ છે અને આરોપીઓને પકડવા તજવીજ ચાલુ. આ સરકારી ગાડી છે જીબીની, તેનો કાચ તોડી નાખેલ છે અને 3 માણસોને ઈજા થયેલ છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન, ગીર સોમનાથ.